कांतिलाल भाई रेशमा भाई गामी। विधानसभा बैठक नीजर। पक्ष भाजप। उम्र 64 वर्ष। अभ्यास जूनी एसएससी। व्यवसाय खेती। 2012 में कुल मिलकर रुपया 47 लाख। कांति गामित आनंद बहन सरकार में आदिजाति विकास मंत्री तरीके फरज बचावी चुक्या है। वर्ष 2012 में कांति गामिते कांग्रेस ना परेश वसावा ने 9924 मतों की सरसाई थी हराव्या हता। कांति गामित ने मळ्या हता कुल 90191 मत। परेश वसावा ने मळ्या हता कुल 80267 मत। वर्ष 2012 ની ચૂંટણી જીતવા માટે કાંતિ ગામિતે સ્થાનિક નાગરિકોને આપ્યા હતા આ વચનો। વિસ્તારમાં પ્રાથમિક સુવિધા ઉભી કરવી। વિસ્તારમાં સિંચાઈની વ્યવસ્થાને મજબૂત કરવી। ગ્રામ્ય વિસ્તારમાં રસ્તાનું નિર્માણ કરવું। પીવાના પાણીની વ્યવસ્થા સક્ષમ કરવી। પશુપાલન વિકાસ માટે સવિશેષ કામ કરવા। વીજળીની વ્યવસ્થા ઉભી કરવી। ચૂંટણી સમય સ્થાનિક નાગરિકોને આપેલા વચનોની સામે કાંતિ ગામિતે કેટલાક વચનો પૂરા કર્યા, સાંભળીએ ખુદ કાંતિ ગામિતને। તેના કારણે આ વિસ્તારની અંદર રોડો, પુલો, નાળા એ અનેક ઘણા થયેલા છે, અને હજુ જે બાકી છે પણ કરવાના બાકી છે। લોકોને એટલા જ માટે વિશ્વાસ છે કે વિકાસ તો થયેલો જ છે। આજે વિદ્યુત બોર્ડમાં જોઈએ તો 66 કેવી મલંગદેવ છે, ગાળકુવા છે, કુંકુવા છે, નજીકમાં વીજળી મળતી થયેલી છે, 66 કેવીના કાર્ય ચાલુ થઈ ગયેલા છે। એટલે સરકારે ટ્રાઇબલ વિસ્તાર માટે ખૂબ ધ્યાન આપ્યું છે, એ પ્રજાને પણ હવે ખબર છે। આ હતો ધારાસભ્ય તરીકે કાંતિ ગામિતના વિકાસ દાવા, પણ શું હકીકત છે સ્થાનિક સ્તરે વિકાસની વાસ્તવિકતા? અમારા ગામમાં કોઈ વિકાસનો કામો નથી થયા, પેલા કાંતિભાઈને કોઈ દિવસ અમારા ગામે અહીંયા તાલુકામાં મિટિંગ લેવા આવ્યા નથી। અમે મહિલા પ્રમુખ તરીકે અમે બજાવતા છે, પણ અમે કોઈ બી કામો લઈને જતા છે, પણ અમારું કામ કોઈ દિવસે થવા આવતું નથી, તો અમે મહિલા કઈ રીતે કામ કરી શકીએ? આ કાંતિભાઈએ તો અમારા ઉચ્છલ તાલુકાના અંતરમાં આ ખેતીવાડીઓનો પણ કોઈ કામ નથી કર્યું, રોજગારીનો કોઈ કામ નથી કર્યું, કયું કામનો અમને કોઈ સપોર્ટ નથી મળી રહ્યું, અમારા ઉચ્છલ તાલુકામાં કોઈ જગ્યાએ વિકાસનો કામ નથી। આદિવાસી વસ્તી ધરાવતા નિઝર વિધાનસભા ક્ષેત્રમાં પીવાના પાણી, સિંચાઈ, વીજળી અને જાહેર પરિવહનના અનેક પ્રશ્નો છે। સ્થાનિક નાગરિકોની આ બાબતની મુસીબત દૂર કરવા માટે કાંતિ ગામિતે ચૂંટણી વાયદા કર્યા હતા, પણ આજે 4 વર્ષે સ્થાનિક નાગરિકોની સમસ્યાઓ છે ઠેરની ઠેર। હું એક યુવાન છું અને યુવાનની રીતે જો યુવાનોના પ્રશ્નોને વાંચ્યા આપવા માટે ઘણીવાર અમે એમની પાસે જઈએ છીએ। ત્યારે કોલેજની જ વાત કરીએ તો હજુ સુધી હોસ્ટેલમાં ફૂટ બિલ મળ્યું નથી, જે 6 મહિના થવા છતાં જો વિદ્યાર્થીઓ સાથે આવા પ્રશ્નો થતા હોય એની પણ વારંવાર રજૂઆત કરતા હોવા છતાં એનું નિરાકરણ આવ્યું નથી। ગામડાઓમાં જોઈએ તો પ્રાથમિક શાળાઓમાં પણ ધોરણ 5ના ચોપડા મળ્યા નથી, એટલા માટે હું એક મતદાર તરીકે હવે 10માંથી હું એમને 1 માર્ક્સ પણ આપવા તૈયાર નથી, કારણ કે અમારા વિસ્તારમાં કોઈ પણ પ્રગતિના કામો થયા નથી અને વિકાસને લક્ષી એમણે ધ્યાન આપ્યું નથી। કાંતિભાઈ ધારાસભ્ય તરીકે આદિવાસી વિસ્તારમાં શિક્ષણના વિશેષ કાર્યો કર્યા છે, જેનાથી સ્થાનિક નાગરિકોમાં ખુશી છે। કાંતિભાઈ ધારાસભ્ય તરીકે ઘણા જ કામો થયા છે, શૈક્ષણિક ક્ષેત્રે હોય તો હો અને મહિલા ક્ષેત્રે હોય તો હો કે પછી એમાંથી ઘણા જ કામો થયા છે, એટલે અમે 10માંથી 9 માર્ક્સ આપીએ છીએ। સ્થાનિક ક્ષેત્ર વિસ્તાર વિકાસ માટે ફળવાતી ધારાસભ્યની ગ્રાન્ટનો કાંતિભાઈએ સમુચિત ઉપયોગ કર્યો છે। વર્ષ 2013 અને 2014 રૂપિયા 50 લાખની ગ્રાન્ટ પૂરેપૂરી 221 કામો માટે વાપરી, વર્ષ 2014 અને 2015 રૂપિયા 99.78 લાખની ગ્રાન્ટ થકી 38 વિકાસ કાર્યો સંપન્ન થયા છે। વર્ષ 2015 અને 2016ની વાત કરીએ તો રૂપિયા
99.52 લાખ ની ગ્રાન્ટ પૂરેપૂરી 26 કાર્યમાં વપરાઈ છે. વર્ષ 2016 અને 2017 માં 31 કામો માટે રૂપિયા 99.99 લાખ ફળવાયા છે. તેની સામે અત્યાર સુધી 78.32 લાખ વપરાયા છે. આમ કાંતિ ગામિતે ગ્રાન્ટનો પૂરેપૂરો ઉપયોગ કર્યો છે. ધારાસભ્ય ગ્રાન્ટનો ઉપયોગ કાંતિ ગામિતે રસ્તા નિર્માણ, શિક્ષણની વ્યવસ્થા ઉભી કરવા, આંગણવાડીમાં સાધનો વસાવવા અને પાણીની સુવિધા માટે કરી છે. સ્થાનિક નાગરિકો કાંતિભાઈને તેમના કામ માટે 10 માંથી 4 માર્ક્સ આપે છે. કાંતિ ગામિતે હજુ સ્થાનિક વિકાસ માટે ઘણું કરવાનું બાકી છે, જે તેમને મળેલ માર્ક્સથી જણાય છે. આનંદબહેન સરકારમાં મંત્રી રહ્યા હતા. દારૂ પીવાની ટેવ અંગે વિવાદાસ્પદ નિવેદન કર્યું હતું. કાંતિભાઈ વર્ષ 2017 કપરા ચઢાણ સમાન બની રહેશે. તાપીથી દીપક ગામિત સાથે અમદાવાદથી પરેશ દવે, VTV ન્યૂઝ.